કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં મિત્રો આપણા શિક્ષણ વિભાગ પાસેથી કંઈક એક નોટિફિકેશન આવેલું છે, તેમના વિશે માહિતી મેળવવાના છીએ. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો. ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. નોટિફિકેશનમાં શું છે તો કે ક્યુ પેપર કેટલા માર્કનું રહેશે. તમારી પ્રથમ કસોટી છે તો તે પ્રથમ કસોટીના કેટલા માર્કના તમારા પેપર લેવાના રહેશે. ત્યારબાદ આપણી વાર્ષિક પરીક્ષામાં 80 માર્કનું પૂછાતું હોય, 80 માર્કનું પેપર હોય તો બાકીના 20 માર્ક કેવી રીતના ઉમેરવાના રહેશે, આ તમામ વસ્તુ આપણે જોવાના છીએ. અને હા, તમે પ્રથમ વખત ચેનલમાં આવ્યા છો અથવા તો સબસ્ક્રાઇબ નથી કરી તો તમે સાચી જગ્યાએ આવ્યા છો, જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો અહીંયા આવી ટાઈપનું કંઈક લેટર છે, બરાબર, ગાંધીનગરથી 26/2/2021 રોજ બહાર પાડેલ છે. પ્રતિ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અને તમામ ગુજરાત રાજ્ય, બરાબર, ને મોકલવામાં આવેલું છે. જોઈ લઈ હવે. તો કે શું છે વિષય આમાં કીધો છે કે ભાઈ શૈક્ષણિક વર્ષ 2020-21માં ધોરણ 9 થી ધોરણ 12 ની શાળાકીય પરીક્ષા લેવા બાબત સંદર્ભ અત્રેનો પત્ર ક્રમાંક MUMSB સંશોધન 2020 વગેરે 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 તમે ભૂલી જાઓ, બરાબર, શાળાકીય પરીક્ષા લેવા બાબત ઉપરોક્ત વિષય અન્વયે અત્રેના સંદર્ભ દર્શિત પત્રથી શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9 થી ધોરણ 12 ની જે શાળાકીય પરીક્ષાની તારીખની વિગતો તેમજ પરીક્ષાના આયોજન અંગેની જરૂરી સૂચનાઓ જાણ તથા અમલ સારું આપને મોકલી આપવામાં આવેલ છે. આપણે આની પહેલા વિડીયો બનાવેલો છે કે કઈ તારીખ છે આપણી પ્રથમ સત્ર પરીક્ષાની, બરાબર, અને ધોરણ 9 અને ધોરણ 11 ની વાર્ષિક પરીક્ષાની તારીખનો આપણે તે વિડીયોમાં જોયું હતું, બરાબર. 10માનું ટાઈમ ટેબલનો તો આપણે અલગ જ વિડીયો મૂકેલો છે, 10 અને 12 ધોરણનું, બરાબર. તો આમાં મિત્રો આપણને ગુણભાર દર્શાવેલા છે, ડાયરેક્ટ કોષ્ટકમાં કામની વસ્તુમાં જ આવી જાય. તો કયા પરીક્ષામાં પ્રથમ પરીક્ષા ફર્સ્ટ ટર્મ એક્ઝામ જે લેવાવાની છે માર્ચ મહિનામાં તેની, તો કે ધોરણ 9 અને ધોરણ 11ના પ્રશ્નપત્ર 50 માર્કના રહેશે, બરાબર. ધોરણ 10 ને 80 માર્કનું પેપર રહેશે. તમારી પ્રથમ સત્ર પરીક્ષામાં જો તમે ધોરણ 10માં છો તો 80 માર્કનું પેપર રહેશે, યાદ રાખજો, બરાબર. ધોરણ 12 100 માર્કનું પેપર રહેશે, બરાબર. હવે વાર્ષિક પરીક્ષાની વાત કરીએ તો ધોરણ 9 અને 11 માટેની વાત થાય છે. ધોરણ 9 અને 11માં 80 ગુણનું વાર્ષિક પરીક્ષામાં પેપર રહેશે. 10માનું 80 ગુણનું જ હોય છે, એ તો આપણે આગળ જોયું છે, ખ્યાલ છે. હવે મિત્રો આંતરિક મૂલ્યાંકન વિશે હવે આપણે વાત કરીએ. આંતરિક મૂલ્યાંકન એટલે શું થાય તો કે મિત્રો જી દાખલા તરીકે વાર્ષિક પરીક્ષામાં ધોરણ 10નું 80 માર્કનું પેપર છે તો ટકા તો 100 આપે, કેટલાય ટકા તો 100 આપે, પરંતુ આ 80 માર્ક તે પેપરના હોય છે અને બાકીના 20 માર્ક બીજા બધા ઉમેરવામાં આવે છે, જેમ કે તમારી અટેન્ડન્સ, તમારા આગળના પ્રથમ સત્ર કસોટી વગેરે વગેરે જગ્યાએ. અને અમુક વસ્તુ હું તમને કહેવાનો છું કે આ ફર્સ્ટ ટર્મ એક્ઝામ છે, પ્રથમ સત્ર કસોટી છે, એમાં તમારે ધ્યાન વ્યવસ્થિત દેવું જોઈએ કે ન દેવું જોઈએ, બરાબર. એટલે વિડીયોને તમારે છેલ્લે સુધી તે જોવાનો છે, અંત સુધી જોવાનો છે. ચાલો આંતરિક મૂલ્યાંકન જોઈએ. તો કે ધોરણ 9 અને ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહનું આંતરિક મૂલ્યાંકન, તો કે મિત્રો એમાં 9 અને 11માં 10 ગુણ સામાયિક કસોટી એટલે કે એકમ કસોટી ના રહેશે. એકમ કસોટી દેતા હતા ત્યારે હું તમને કહેતો હતો કે ભાઈ એકમ કસોટીને તમારે ધ્યાનથી વ્યવસ્થિત રીતના ગંભીરતાથી લેવાની રહેશે, કારણ કે જો એના 10 ગુણ આવી ગયા ધોરણ 9 અને 11 માટે છે, 10મા માટે જ નથી. નોટબુક સબમિશન હોય તેના 5 ગુણ, સબ્જેક્ટ એનરિચમેન્ટ એક્ટિવિટીના 5 ગુણ, એમ કરીને કુલ 20 ગુણ આમાંથી ઉમેરવાના હોય છે. ઓકે, હવે જોઈ ધોરણ 10નું આંતરિક મૂલ્યાંકન શું છે તો કે પ્રથમ પરીક્ષા જે ફર્સ્ટ ટર્મ છે તેનામાંથી 10 ગુણ લેવાના છે, નોટબુક સબમિશનમાંથી 5 ગુણ લેવાના છે, સબ્જેક્ટ એનરિચમેન્ટ એક્ટિવિટીમાંથી 5 ગુણ લેવાના છે, અને એવી રીતના કુલ 20 ગુણ તમારા લેશે. કેટલા? 20 ગુણ તમારા લેશે. ઓકે, 11 વિજ્ઞાન પ્રવાહ સિવાયના તમામ પ્રવાહોનું, તો કે ટર્મ પેપર કુલ 1, સ્વાધ્યાય કુલ 1, એમાંથી 10 ગુણ, પુસ્તકાલયમાંથી અભ્યાસના ઉપયોગી અને પુસ્તકોનું અવલોકનમાંથી 5 ગુણ, પ્રોજેક્ટના 5 ગુણ, એમ કરીને 20 ગુણ, બરાબર. હવે મિત્રો જોઈ શકો છો કે
શૈક્ષણિક વર્ષ 20-21 ધોરણ 9 અને 11 વર્ગ બઢતી માટે નીચે મુજબની વિગતો કુલ 150 ગુણ પ્રમાણે ગણતરી કરવાની રહેશે. આમાં તમે તે વિગતો જોઈ શકો છો. કુલ પ્રથમ પરીક્ષાના 50 ગુણ હશે, વાર્ષિક પરીક્ષાના 80 ગુણ હશે, આંતરિક મૂલ્યાંકન એના 20 ગુણ હશે, કુલ 150 માર્ક. બરાબર. આપણે આવી જાય ધોરણ 10 ઉપર. ધોરણ 10 ઉપર હવે વાત કરીએ પ્રથમ સત્ર પરીક્ષા માર્ચ મહિનામાં લેવાવાની છે. તો કે પહેલો ફાયદો તમે એમાં ધ્યાન દેશો તો પહેલો ફાયદો એ છે કે એના 10 ગુણ છે. કેટલા? 10 માર્ક છે. અને 10 માર્ક કંઈ જેવી તેવી વસ્તુ નથી હો મિત્રો. 10 માર્ક એ બહુ જ અગત્યના હોય. એક માર્ક શું એક પોઈન્ટ પણ મિત્રો 10માં અગત્યનો હોય. તમે બોર્ડમાં છો એટલે તમામ વસ્તુ તમારે એકદમ ગંભીરતાથી લેવાની છે. ચાલો વાત કરો એ કે તમે તમારી શાળા આ 20માંથી 20 ગુણ કે 19 ગુણ કે 18 ગુણ એમને તમે કાંઈ ન કરો તેમ છતાં પણ તે મૂકી દે છે, તો શું પ્રથમ સત્ર પરીક્ષામાં ધ્યાન દેવું જોઈએ? તો શું કામ મહેનત કરવી? શું કામ મહેનત કરવી? તો એ શું કામ કરવી એ જ તમને કહેવાનો છું. તો કે પ્રથમ સત્ર પરીક્ષાનું ધ્યેય એટલું હોય કે તમે તમારી જાતે સ્વમૂલ્યાંકન કરી શકો. બજારમાંથી ગામમાંથી અલગ અલગ કંપનીના તમે પેપર સેટ ખરીદી અને સોલ્વ કરો છો, તો આ પૈસા દઈને તમે પેપર સેટ લ્યો છો ને જ્યારે અહીંયા તમને ફ્રીમાં પેપર આપે છે તો એ પેપરને તમે ગંભીરતાથી વ્યવસ્થિત રીતના ભરો ને. ઓલું બજારમાંથી તમે પેપર સેટ લીધા હશે તે પેપર સેટ બહુ સારા હોય અને સોલ્વ કરવા જ જોઈએ, હું એમ કહું છું. પરંતુ મિત્રો એ સોલ્વ કરો ત્યારે તમને એવું ક્લાસરૂમ જેવું વાતાવરણ નથી મળતું. જ્યારે પ્રથમ સત્ર પરીક્ષા પ્રથમ પરીક્ષા છે એમાં મિત્રો આખું ક્લાસરૂમ જેવું વાતાવરણ મળશે. ઈમાનદારીથી તમારે એમાં પેપર ભરવાનું છે. એમ જ સમજવાનું કે ભાઈ હું બોર્ડમાં જ બેઠો છું એટલે કે બોર્ડના પેપરમાં જ છું અને એ જ પેપર ભરું છું. 80 ગુણનું જ પેપર છે એટલે તમારે એકદમ વ્યવસ્થિત રીતના ધ્યાનથી આખું પેપર ભરવાનું રહેશે. અને પછી તમારે તમારી ઘરે આવી અને ચેક કરવાનું રહેશે કે મેં મારી ભૂલ ક્યાં ક્યાં થઈ. બરાબર. તેમનું ચેક કરીને તમને પેપર વહેલા આપે કે ન આપે, પરંતુ જેવું પેપર ભરીને આપણે ઘરે જાય બરાબર ત્યારે નહીં, જોજો હો, ત્યારે નહીં. કારણ કે બીજા દિવસે પેપર છે તેની તૈયારી કોણ કરશે? બધાય પેપરો પૂરા થઈ જાય પછીના દિવસે એ તમામ પ્રશ્નપત્ર તો તમારી પાસે હોય જ. તો આ પ્રશ્નપત્રમાંથી તમારે તમારું ચેક કરવાનું રહેશે કે મારું કેટલી વસ્તુ સાચી છે ને કેટલી વસ્તુ ખોટી છે. સાચું પડ્યું છે તો એનું લિસ્ટ બનાવો કે આટલી વસ્તુ આવડે છે. ખોટું પડ્યું છે એનું તો ખાસ લિસ્ટ બનાવો કે આટલી વસ્તુ મારે કરવાની છે. એને પછી તમે ઝડપથી તૈયાર કરી શકો અને ફટાફટ એને તૈયાર કરો. એના ઉપર થોડુંક વધારે તમે ધ્યાન દો. એટલે જ મિત્રો પ્રથમ સત્ર પરીક્ષા છે એને તમારે ગંભીરતાથી લેવાની છે. એકમ કસોટી હવે આવે તો એકમ કસોટીને પણ તમારે ગંભીરતાથી લેવાની. તમામ પરીક્ષાઓને ગંભીરતાથી લઈ અને વ્યવસ્થિત રીતના તમારે એક્ઝામ આપવાની રહેશે. ઓકે, આજના વિડીયોમાં આપણે વધારે તમારો ટાઈમ નથી બગાડવો. મજા આવી છે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમામ મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો. અને હા, વ્યવસ્થિત રીતની સચોટ સરળ અને સહેલી ભાષામાં માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. અને સાથે સાથે મિત્રો ભણાવવાના વિડીયો મૂકીએ છીએ અને એ પણ ડિટેલમાં વ્યવસ્થિત રીતના બનાવીએ છીએ. આપણે લાઈવ પણ કરીએ છીએ આપણે બીજી ચેનલ શિવમ વામજામાં. અને તમારે હાઈ ક્વોલિટી ઘરે બેઠા એજ્યુકેશન જોતું હોય તો આપણી યુટ્યુબ ચેનલો તો છે. એના સિવાય આપણી વામજા એજ્યુકેશન એપ્લિકેશન છે તેને તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને તેમાં તમે સબસ્ક્રિપ્શન લઈ શકો છો. ઓકે મિત્રો, ધન્યવાદ.